જય શ્રી કૃષ્ણ. આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું પુષ્ટિપંથ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. એટલે આજે આપણે એક બહુ જ સુંદર અને રસપ્રદ વિષય પર વાત કરવાના છે. શું આપ સૌ જાણો છો કે પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીના નૂતન વર્ષનો સાચો આરંભ ક્યારથી થાય છે? શું તે દિવાળી પછીના અન્નકૂટ મહોત્સવથી થાય છે કે પછી ચૈત્ર માસના પવિત્ર સંવત્સર ઉત્સવથી? તો ચાલો આ દિવ્ય ભાવને થોડો ઊંડાણથી સમજીએ. બિલકુલ, આ ખરેખર બહુ જ આધ્યાત્મિક ચિંતન માંગે તેવો વિષય છે. કારણ કે જો સામાન્ય રીતે આપણે સમયને કેવી રીતે જોઈએ છીએ, સોમવારથી રવિવાર કે જાન્યુઆરીથી ડિસેમ્બર, લૌકિક દ્રષ્ટિએ સમય માત્ર એક કેલેન્ડર છે. પરંતુ અહીં સૌથી અદ્ભુત વાત એ છે કે આની પાછળ શ્રીમદ વલ્લભાચાર્યજીનો એક અતિ અલૌકિક ભાવ છુપાયેલો છે. આપણી આજની આ ચર્ચાનો ઉદ્દેશ્ય માત્ર તિથિઓ નક્કી કરવા પૂરતો સીમિત નથી. સાચી વાત છે. આપણે તો પ્રભુની સેવામાં રહેલા ગહન રહસ્યોને પામવાના છે. પણ જ્યારે આપણે નૂતન વર્ષની વાત કરીએ ત્યારે સ્વાભાવિક રીતે જ આપણું ધ્યાન કારતક સુદ એકમ એટલે કે આપણા લૌકિક બેસતા વર્ષ તરફ જાય છે. હવેલીઓમાં પણ આ દિવસનું મહાત્મ્ય અદ્ભુત હોય છે ને? હા, હવેલીઓમાં આ દિવસે અન્નકૂટનો મહામહોત્સવ થાય છે. પ્રભુ સમક્ષ 56 ભોગ ધરાવાય છે. જી, અને ગોવર્ધન લીલાના સાક્ષાત દર્શન પણ થાય છે. હવેલીઓમાં જે ભીડ, જે ભવ્યતા અને ઉત્સાહ જોવા મળે છે તે જોઈને કોઈને પણ એવું જ લાગે કે આજ તો પ્રભુનું નવું વર્ષ છે. એટલે મારો પ્રશ્ન એ છે કે જો અન્નકૂટ આટલો ભવ્ય ઉત્સવ છે અને આખી દુનિયા તેને નવા વર્ષ તરીકે ઉજવે છે, તો પછી શાસ્ત્રીય દ્રષ્ટિએ તે શ્રી ઠાકોરજીનું નૂતન વર્ષ કેમ નથી? આ પ્રશ્નનો ઉત્તર બહુ સુંદર છે. આ સમજવા માટે આપણે સૌથી પહેલા ઐશ્વર્ય ભાવ અને માધુર્ય ભાવ વચ્ચેનો ભેદ સમજવો પડે. અન્નકૂટનો જે મહોત્સવ છે તે ખરેખર શ્રી ઠાકોરજીના ઐશ્વર્ય ભાવ અને તેમના અનંત વૈભવનું પ્રદર્શન છે. અચ્છા, એટલે ઐશ્વર્ય ભાવ એને આપણે કેવી રીતે સમજી શકીએ? જુઓ, તમે ગોવર્ધન લીલાનું સ્મરણ કરો. ઇન્દ્રને પોતાના હોદ્દાનો અને વરસાદ વરસાવવાની શક્તિનો ભારે અહંકાર હતો. આ અહંકારને તોડવા માટે પ્રભુએ માત્ર 7 વર્ષની ઉંમરે પોતાની ડાબી હાથની ટચલી આંગળી પર આખા ગિરિરાજજીને ધારણ કરી લીધા. અરે હા, અને તે પણ પૂરા 7 દિવસ માટે. બિલકુલ, આ કોઈ સામાન્ય બાળકની લીલા તો નથી જ. આ પરબ્રહ્મનું અતુલ્ય પરાક્રમ છે. અન્નકૂટના દિવસે પ્રભુની સન્મુખ જે 56 ભોગ ધરાવાય છે તે આ જ અનંત શક્તિ, સામર્થ્ય અને વૈભવનું પ્રતીક છે. ટૂંકમાં કહીએ તો આ પ્રભુની મહાનતાનો ઉત્સવ છે. ઓહ, સમજાયું. એટલે આને આપણે એમ સમજી શકીએ કે જ્યારે કોઈ રાજા પોતાના સિંહાસન પર બેસીને પોતાની પ્રજાને પોતાનો વૈભવ અને તાકાત બતાવે ત્યારે પ્રજાના મનમાં રાજા માટે ખૂબ આદર, સન્માન અને થોડો ડર પણ હોય છે. આપણે તેમની જય જયકાર તો કરીએ છીએ, પણ તેમની સાથે સમાનતાથી બેસીને વાતો નથી કરી શકતા. એકદમ સચોટ ઉદાહરણ આપ્યું તમે. ઐશ્વર્યમાં પ્રભુ ભગવાન તરીકે પ્રસ્થાપિત થાય છે અને આપણે ભક્ત તરીકે, જ્યાં અંતર અને અદબ બંને હોય છે. એટલે ઐશ્વર્યમાં પ્રભુની મહાનતા દેખાય છે, પણ આપણું અંતર કદાચ થોડું વધી જાય છે. સાચી વાત. પરંતુ આપણી પુષ્ટિ માર્ગીય પ્રણાલિકા અને શાસ્ત્રોનો મૂળ પાયો ઐશ્વર્ય નથી પણ માધુર્ય છે. મહાપ્રભુજીએ આપણને પ્રભુથી ડરીને કે માત્ર ઐશ્વર્યથી અંજાઈને ભક્તિ કરવાનો માર્ગ નથી બતાવ્યો. પુષ્ટિ માર્ગ તો અત્યંત સ્નિગ્ધ અને પ્રેમભર્યા સંબંધનો માર્ગ છે. હા, જ્યાં પ્રભુ આપણા સખા છે, આપણા પુત્ર છે. બિલકુલ. તેથી પુષ્ટિમાર્ગમાં નૂતન વર્ષનો આરંભ કોઈ ઐશ્વર્યના પ્રદર્શનથી કે વૈભવથી નથી થતો, પરંતુ એક અત્યંત મંગલ, શુદ્ધ અને માધુર્યપૂર્ણ ભાવથી થાય છે. આ વિચાર ખરેખર બહુ જ સ્પષ્ટતા આપે છે. આપણે લૌકિક જીવનમાં આડંબર અને વૈભવને જ નવી શરૂઆત માની લઈએ છીએ, પણ આધ્યાત્મિકતા તો આંતરિક જોડાણ શોધે છે. તો પછી જો અન્નકૂટના દિવસે આ નવા વર્ષની શરૂઆત નથી થતી, તો એ ક્યારે થાય છે? પ્રભુના વર્ષનો આરંભ કઈ તિથિએ થાય છે? આપણી પરંપરા અનુસાર શ્રી ઠાકોરજીનું સાચું નૂતન વર્ષ ચૈત્ર સુદ એકમના પવિત્ર દિવસથી આરંભ થાય છે. આ દિવસને આપણે સંવત્સર ઉત્સવ તરીકે ઓળખીએ છીએ. આ પવિત્ર દિવસે શ્રી પ્રભુની સન્મુખ મુખિયાજી નૂતન વર્ષનું પંચાંગ વાંચે છે, જેને પંચાંગ શ્રવણ કહેવાય છે. હા, આ પંચાંગ શ્રવણ વિશે મેં સાંભળ્યું છે. આમાં
આખા આગામી વર્ષના ઉત્સવો અને તિથિઓ પ્રભુને સંભળાવવામાં આવે છે. પણ આની પાછળનો હેતુ શું? શું પ્રભુને ખબર નથી કે ક્યારે કયો ઉત્સવ આવવાનો છે? પ્રભુ તો અંતર્યામી છે. પ્રભુ તો સર્વજ્ઞ જ છે જ. તેમને બધું જ જ્ઞાત છે. પરંતુ અહીં વાત પ્રભુને માહિતી આપવાની નથી. અહીં વાત છે ભક્તના સમર્પણની. એટલે જો આને આપણે આપણા રોજિંદા જીવનના ઉદાહરણથી સમજીએ તો દર નવા વર્ષે આપણે ડાયરી લાવીએ છીએ. તેમાં આપણા રિઝોલ્યુશન્સ લખીએ છીએ કે આ વર્ષે હું મારી કરિયરમાં આમ કરીશ કે તેમ કરીશ. હા, આપણે આપણા પોતાના માટે આયોજન કરીએ છીએ. બિલકુલ. તો તેવી જ રીતે આ પંચાંગ શ્રવણ પાછળનો ભાવ એ છે કે આગામી આખા વર્ષના તમામ ઉત્સવો, તિથિઓ અને સમય સૌથી પહેલા પ્રભુને અર્પણ કરવામાં આવે. અર્થાત પ્રભુને સાક્ષી રાખીને આપણે કહીએ છીએ કે આ આખું વર્ષ આપના ચરણોમાં સમર્પિત છે. બહુ જ સુંદર વાત કહી. સમયની શરણાગતિ સ્વીકારી લેવાની આ પ્રક્રિયા છે. જો આને આપણે વ્યાપક દ્રષ્ટિથી જોઈએ તો આ દર્શાવે છે કે પુષ્ટિમાર્ગમાં પ્રભુ જ સર્વસ્વ છે અને કાળચક્ર પણ પ્રભુને આધીન છે. પંચાંગ શ્રવણ દ્વારા ભક્ત એવો ભાવ વ્યક્ત કરે છે કે હે પ્રભુ, મારા સમયનો પ્રત્યેક અંશ આપની સેવામાં જ વ્યતીત થાય. અરે વાહ! તો આ બધાનો મૂળ અર્થ આ સમર્પણ છે. હવે આપણે એ વાત પર આવીએ જ્યાં આ ઉત્સવનો સૌથી મોટો અને રોમાંચક ભાવ છુપાયેલો છે. હા, પેલા વિશેષ મિશ્ર ભોગની વાતને. હા, એ જ. કારણ કે સંવત્સરના દિવસે પ્રભુને કડવા લીમડાના કોમળ મહોર, સાકર અને એલચીનો ભોગ આરોગાવવામાં આવે છે. એટલે અહીં જ મારા મનમાં સૌથી મોટો વિરોધાભાસ ઊભો થાય છે. પ્રભુને નૂતન વર્ષના પ્રથમ દિવસે કડવો લીમડો શા માટે? લૌકિક દ્રષ્ટિએ તો આપણે મીઠાઈઓ ખાઈએ છીએ, મોઢું મીઠું કરીએ છીએ. લૌકિક રીતે તમારી વાત સાચી છે. તો પછી આપણા સુકોમળ શ્રી ઠાકોરજીને વર્ષના પહેલા જ દિવસે કડવાશ કેમ? આ વાત તર્કની દૃષ્ટિએ બિલકુલ પચતી નથી. એ જ તો પુષ્ટિમાર્ગની બલિહારી છે. અહીં જે ભૌતિક રૂપે દેખાય છે તેની પાછળ એક અત્યંત સૂક્ષ્મ આધ્યાત્મિક સત્ય છુપાયેલું હોય છે. પુષ્ટિમાર્ગમાં પ્રત્યેક સામગ્રી માત્ર ખાવાનો પદાર્થ નથી, પરંતુ તે એક જીવંત આધ્યાત્મિક ભાવનું પ્રતીક છે. અચ્છા, તો ચાલો આ ત્રણેય સામગ્રીને જરા વિસ્તારથી સમજીએ. સૌથી પહેલા આ કડવા લીમડાના મોહરની જ વાત કરીએ. આ લીમડાની કડવાશ પાછળ કયો ભાવ છુપાયેલો છે? લીમડાના મોહર એ સાક્ષાત શ્રી સ્વામિનીજીનો ભાવ છે. હવે કદાચ તમને એમ થશે કે શ્રી રાધારાણી જો પ્રેમનું સર્વોચ્ચ સ્વરૂપ છે, તેમનો ભાવ કડવો કેમ હોઈ શકે? બિલકુલ, એ જ મારો પ્રશ્ન છે. પ્રેમ તો માધુર્યથી ભરેલો હોય, મીઠો હોય, એમાં કડવાશ ક્યાંથી આવી? આ સમજવા માટે આપણે પ્રેમની પરિભાષાને થોડી ઊંડાણથી જોવી પડશે. લૌકિક જગતમાં આપણે મિલનને પ્રેમની પરાકાષ્ઠા માનીએ છીએ, પણ પુષ્ટિ માર્ગમાં પ્રેમનું સૌથી ઊંચું શિખર મિલન નથી, પરંતુ વિરહ છે. વિરહ એટલે પ્રભુથી દૂર હોવાની વેદના. પણ વિરહ મિલનથી ઊંચો કેવી રીતે હોઈ શકે? જુઓ, જ્યારે મિલન થાય છે ત્યારે તમારી દ્રષ્ટિ માત્ર પ્રભુના પ્રત્યક્ષ સ્વરૂપ પૂરતી સીમિત થઈ જાય છે. પણ જ્યારે વિરહ હોય છે ત્યારે ભક્તના હૃદયમાં ઝંખના એટલી પ્રબળ બની જાય છે કે તેને રોમે રોમમાં માત્ર પ્રભુ જ દેખાય છે. શ્રી સ્વામિનીજીનો પ્રભુ પ્રત્યેનો પ્રેમ એટલો ગાઢ છે કે તેમને મિલનની ક્ષણોમાં પણ વિરહનો ભય સતાવતો હોય છે. તેમની યાદ એટલી તીવ્ર હોય છે કે એક ખાલીપો લાગે છે. એ ખાલીપાની, એ વેદનાની કડવાશ એટલે લીમડો. અક્ષરશઃ સાચું. લીમડાની કડવાશ એ આ વિરહની વેદના અને સંપૂર્ણ સમર્પણનું પ્રતીક છે. જ્યારે નૂતન વર્ષે પ્રભુ લીમડાનો ભોગ આરોગે છે ત્યારે તેઓ વાસ્તવમાં શ્રી સ્વામિનીજીના આ અનન્ય અને ગાઢ પ્રેમને સ્વીકારે છે. અદ્ભુત! જે કડવાશ આપણને સામાન્ય લાગતી હતી તે હકીકતમાં પ્રેમની સૌથી પવિત્ર અવસ્થા છે. પણ જો આ વિરહનો તાપ આટલો જલદ હોય તો આપણા સુકોમળ પ્રભુ તેને સહન કેવી રીતે કરે? શું આ તાપને શાંત કરવા માટે જ ભોગમાં સાકર ઉમેરવામાં આવે છે? તમે બિલકુલ સાચી કડી પકડી લીધી. વિરહના આ પ્રચંડ તાપને સંતુલિત કરવા માટે જ સાકરની અનિવાર્યતા છે. સાકર એ શ્રી યમુનાજીનું માધુર્ય સ્વરૂપ છે. શ્રી યમુનાજી એટલે ભગવત કૃપાનું સ્વરૂપ, બરાબર ને? હા, જેમ ઉનાળાની આકરી ગરમીમાં ઠંડુ જળ પ્રાણ આપે છે, તેવી જ રીતે શ્રી યમુનાજી પ્રભુના જીવનમાં શીતળતા, કૃપા અને અનંત રસ લાવે છે. એટલે એક બાજુ શ્રી સ્વામિનીજીના વિરહની કડવાશ અને બીજી બાજુ શ્રી યમુનાજીના માધુર્યની શીતળતા. કેવું અદ્ભુત સંતુલન છે! પણ આ મિશ્રણમાં ત્રીજી વસ્તુ પણ છે, એલચી. આ નાનકડી એલચીમાં વળી કયો ભાવ છુપાયેલો છે?
એલચીનું સ્વરૂપ ભલે નાનું હોય પણ તે આખા મિશ્રણને એક અદ્ભુત સુગંધ આપે છે. આ એલચી એટલે વ્રજની કુમારિકાઓ અર્થાત ગોપીઓનો નિર્મળ ભાવ. ગોપીઓનો ભાવ. હા, તમે એલચીને કોઈ મીઠાઈમાં નાખો તો તે દેખાતી નથી, પણ આખી મીઠાઈ સુગંધિત થઈ જાય છે. ગોપીઓનો પ્રેમ પણ આવો જ છે. તેમણે કોઈ અપેક્ષા વિના માત્ર પ્રભુના સુખ માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું. એલચી આ નિસ્વાર્થ અને અતૂટ સેવાભાવની સુગંધ છે. આ ખરેખર અકલ્પનીય છે. જ્યારે આ ત્રણેય ભાવનો સંગમ થાય છે, લીમડો, સાકર અને એલચી, ત્યારે નૂતન વર્ષના આરંભે પ્રભુને સંપૂર્ણ માધુર્ય, શુદ્ધતા અને મંગલ ભાવ અર્પિત થાય છે. આ દર્શાવે છે કે આપણે જ્યારે પ્રભુને ભોગ ધરતા હોઈએ ત્યારે તે માત્ર કોઈ વસ્તુ નથી, પણ એક જીવંત ભાવ છે. એકદમ સાચી વાત. પરંતુ અહીં બીજી પણ ખૂબ જ સુંદર વાત છે. જો આપણે આ ચર્ચાને પુષ્ટિ માર્ગના પાયાના સિદ્ધાંત વાત્સલ્ય ભાવ તરફ લઈ જઈએ તો આ ભોગ પાછળ એક અત્યંત વ્યવહારુ અભિગમ પણ જોવા મળે છે. વાત્સલ્ય ભાવ એટલે કે માતા યશોદાનો ભાવ. માતાનો પ્રેમ તો બહુ જ સહજ હોય છે. તો આ કડવા લીમડા અને સાકરના ભોગમાં માતા યશોદાની કઈ ચિંતા છુપાયેલી છે? જુઓ, ચૈત્ર માસ એટલે ઋતુ પરિવર્તનનો સમય. શિયાળો વિદાય લઈ રહ્યો હોય છે અને ઉનાળાની ગરમી દસ્તક દેતી હોય છે. અને આ ઋતુ સંધિના સમયે શારીરિક સ્વાસ્થ્ય જોખમાવાની શક્યતા સૌથી વધુ હોય છે. હા, એ તો છે. ઋતુ બદલાય એટલે ઘરમાં માતાઓ તરત જ સૂચનાઓ આપવા લાગે કે બેટા ઠંડુ પાણી ન પીતો કે સ્વેટર પહેરજે. દરેક માતાને પોતાના બાળકની તબિયતની ચિંતા તો હોય જ. બિલકુલ. અને માતા યશોદા માટે તો પ્રભુ ભલે ત્રિલોકના નાથ હોય પણ એમના માટે તો એ પોતાનો નાનકડો લાલો જ છે ને. માતા યશોદાના હૃદયમાં હંમેશા પ્રભુના શ્રીઅંગની સુખાકારીની ચિંતા રહેતી હોય છે. અરે વાહ! અને આયુર્વેદિક દ્રષ્ટિએ આપણે જાણીએ છીએ કે લીમડો અદ્ભુત ઔષધીય ગુણો ધરાવે છે. હા, વસંત ઋતુમાં લીમડાના કોમળ મોર ખાવાથી રક્ત શુદ્ધ થાય છે. સાકર પિત્તના શમન માટે ઉત્તમ છે અને એલચી પાચન તંત્ર માટે શ્રેષ્ઠ છે. અદ્ભુત! એટલે કે ઋતુ બદલાતા પ્રભુની તબિયત સારી રહે તે માટે માતા યશોદાના વાત્સલ્ય ભાવથી આ ઔષધિરૂપ ભોગ આરોગાવવામાં આવે છે. એક તરફ શ્રી સ્વામિનીજીનો પારમાર્થિક વિરહ ભાવ અને બીજી તરફ માતા યશોદાનો સહેજ વાત્સલ્ય ભાવ. પુષ્ટિમાર્ગ કેવી સુંદર રીતે આ બંને ભાવોને એકસાથે જોડે છે. જી, અને આ બાબત એક બહુ મોટો સંદેશ આપે છે કે પુષ્ટિ માર્ગ માત્ર કોઈ કર્મકાંડ કે યંત્રવત થતા પૂજાપાઠ નથી. આ તો પ્રભુ પ્રત્યેનો જીવંત શ્વાસ લેતો પ્રેમ છે. પ્રભુને પણ ઋતુની અસર થાય છે અને પ્રભુ પણ ભક્તોના વિરહના તાપને અનુભવે છે. સાચે જ આજની આ ચર્ચાએ આપણા રોજના સેવાક્રમ તરફ જોવાનો આખો દૃષ્ટિકોણ જ બદલી નાખ્યો છે. અન્નકૂટ એ પ્રભુના ઐશ્વર્યનો ઉત્સવ છે, પણ સંવત્સર ઉત્સવ એ પ્રભુના માધુર્ય અને નવીન સેવાનો આરંભ છે. જી, ચોક્કસ. આજે આપણે સૌએ વિચારવાનું છે કે આપણી દૈનિક સેવામાં આપણો ભાવ કેવો છે. જ્યારે આપણે ઝારેજી ભરતા હોઈએ ત્યારે શું આપણે માત્ર નિયમ નિભાવી રહ્યા છીએ કે પછી માતા યશોદા અને શ્રી સ્વામિનીજી જેવો જીવંત વાત્સલ્ય અને વિરહનો ભાવ આપણા હૃદયમાં છે? જો આપણી સેવામાં આ ભાવ ન હોય તો લીમડો માત્ર એક કડવું પાન બનીને રહી જશે. સાચી વાત છે. આપણે આ ભાવને સમજવો જ રહ્યો. આ નવા વર્ષે આપણી સેવામાં આ માધુર્યને ઉમેરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરીએ. આ વિડિયો દ્વારા મારો નમ્ર પ્રયાસ આ જ્ઞાન સર્વે વૈષ્ણવો સાથે વહેંચવાનો છે. જો મારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો કૃપા કરીને મને ક્ષમા કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે તે માટે કૃપા કરીને આ વિડિયોને વોટ્સએપ પર શેર કરજો. અને હા, નીચે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે આગામી વિડીયોમાં આપણે કયા વિષય પર ચર્ચા કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.